गुड मॉर्निंग स्टूडेंट्स, फरी एक बार प्रकरण 15 संभावना आगळ वधारता पहला संभावना माटेनी बे त्रण अगत्यनी बाबतो आपणे जे जोई के संभावना ए बीजू कशुं ज नथी पण કોઈપણ ઘટના માટે ઉદ્ભવતા શક્ય પરિણામો અને કુલ પરિણામોનો ગુણોત્તર છે। આ સંભાવનાનું મૂલ્ય શૂન્ય હોઈ શકે, શૂન્યથી મોટું હોઈ શકે, પણ એક કે એકથી નાનું જ હોય। જો તમારે કોઈપણ પ્રયોગમાં બે ઘટના અથવા તો બે શક્યતાઓ રહેલી હોય તો પહેલી શક્યતાની સાપેક્ષે બીજી શક્યતાને પૂરક ઘટના કહેવાય। જો બીજીને તમે પહેલી ગણો તો પહેલી ઘટનાને પૂરક ઘટના કહેવાય, અને આ બંનેનો સરવાળો હંમેશા એક થાય। આને જરા આપણે કે ઘટના એને એની સંભાવનાને પી ઓફ એ કહીએ, તો પૂરક ઘટનાને પી ઓફ એ ડેસ્ક અથવા પી ઓફ એ બાર, આ ડેસ્ક અને આને બાર શબ્દ કહે છે। એટલે કે જો તમારા માટે ઘટના સિક્કાની વાત કરીએ તો એચ લો, તો એને પી ઓફ એ કહો, તો તમારી સ્વાભાવિક છે કે પૂરક ઘટના કે જે નથી એ ટી આવે, એને તમારે એ ડેસ્ક કે એ બાર કહેવાની। તમે કહેશો કે સર તમે તો એમ કીધું હતું કે દરેક ઘટના માટે જુદા જુદા નામ લઈ શકાય, લઈ શકાય, પણ સામાન્ય પદ્ધતિ એવી છે કે એક જ પ્રયોગની બે ઘટના હોય, અને જો પૂરક ઘટનાની વાત કરતા હોઈએ તો ઘટના માટે જે શબ્દ ધાર્યો હોય એને બાર કે ડેસ્ક વડે બતાવાય। હવે આપણે એમ કહ્યું કે આવી ઘટના અને પૂરક ઘટનાનો સરવાળો હંમેશા એક થાય છે, તો એનો અર્થ એવો કે પી ઓફ એનું મૂલ્ય વત્તા પી ઓફ એ ડેસ્કનું મૂલ્ય એક જ થાય। આ આંકડાશાસ્ત્રે સંભાવનાનું ખૂબ અગત્યનું પરિણામ છે। આના ઉપર ઘણા બધા દાખલાઓ આપણે કરી શકીએ। હવે ચોપડીમાં અથવા તો કોઈ પણ ડાયજેસ્ટ કે કોઈ પબ્લિકેશનમાં જોશો તો એ લોકો આવા ત્રણ સૂત્ર મૂકે છે, પણ બેઝિક તો આ એક જ સૂત્ર છે। હું તમને બીજું સૂત્ર પણ બતાવું કરો, પણ યાદ તો એક જ રાખજો, આ પહેલું જ, કે આ પી ઓફ એને હું અહીંયા રાખું ડાબી બાજુ, તો જમણી બાજુનો એક ડાબી બાજુની આ કિંમત આ બાજુ જાય, એટલે આવું થાય। તો ચોપડીમાં કેમાં આ બીજું સૂત્ર બતાવે છે, આને હું જો ડાબી બાજુ રાખું તો એક તો ખરો જ, આને આ બાજુ જાય, એટલે ત્રણ સૂત્ર બતાવે છે। પણ મારી પદ્ધતિ એવી છે કે બેઝિક સૂત્ર યાદ રાખવું, પછી જેની કિંમત બે આપી કોઈ પણ આપી હોય એ મૂકી અને ડાબા જમણી સાદુરૂપ આપી દેવું, જે આપણે સમીકરણમાં કરતા આવ્યા છે। એટલે આ બે સૂત્ર ગોખવાની જરૂર ન પડે, એક સૂત્ર યાદ રાખો તો તમે આગળ વધી શકો। તો આ એક અગત્યનું સૂત્ર થયું, ચોક્કસ ઘટનાની સંભાવના હંમેશા એક હોય, અચોક્કસ ઘટનાની સંભાવના ઝીરો હોય, બરાબર કે નહીં? સૂર્ય પૂર્વમાં જ ઉગે એ ચોક્કસ ઘટના છે, માટે એની સંભાવના એક જ લેવાય। સૂર્ય ક્યારેય પશ્ચિમમાં ન ઉગે એ અચોક્કસ ઘટના છે, માટે તેની સંભાવના શૂન્ય લેવાની। આવા બીજા ઉદાહરણ પણ આવી શકે,
તમે કે આવા તો કે આવે નહીં, હું તમને એક ઉદાહરણ આપું. જે જન્મે છે તેનું મૃત્યુ નક્કી છે, આની સંભાવના ખાલી જગ્યા છે. જુઓ, જે જન્મ્યું એ આજ ને એને કાલ ગમે ત્યારે, પણ એનું મૃત્યુ તો નક્કી જ છે. કોઈ અમર રહી જાય એવું બને નહીં. માટે આ ચોક્કસ થયું કે જન્મે છે તેનું મૃત્યુ નક્કી છે, એટલે એની સંભાવના એક થાય. તમે નવમા ધોરણમાં ગતિના નિયમો હુસેન સર ચલાવશે અથવા ચાલવા માંડ્યા હશે, કે જે કંઈ હોય, કે ન્યૂટન, સર આઇઝેક ન્યૂટન, બહુ મોટો વૈજ્ઞાનિક, એને સરનો કિતાબ મળ્યો. અને વિજ્ઞાન અને ખાસ કરીને ભૌતિક વિજ્ઞાનમાં એણે જે કંઈ સિદ્ધાંતો નિયમો આપ્યા, એટલા બધા સચોટ અને કામના આપ્યા કે માન બની ગયો. એની પણ એક નાનકડી સ્ટોરી તમને હુસેન સરે કહેશે જ, કે એ ઝાડ નીચે વાંચીને પરીક્ષાઓ આપતા એ વખતે, કે ઘરમાં એ બધી વ્યવસ્થાઓ ન પણ હોય, અને એના માથા પર સફરજન પડ્યું. આપણે તો પડે બાજુમાં મૂકી દઈએ, સારું થોડું વાગ્યું અહીંયાથી ખસી જઈએ, પણ આ તો વૈજ્ઞાનિક જીવ. એણે તરત જ વિચારવા માંડ્યું કે આ ઝાડ પરથી સફરજન જે વૃક્ષની ડાળીમાંથી છૂટું પડ્યું એ માત્ર નીચે જ કેમ પડ્યું, એ ઉપર કેમ ના ગયું? આવો પ્રશ્ન આપણને નથી થતો. એ વૈજ્ઞાનિક હતો અને એણે વિચારતા વિચારતા, પ્રયોગો કરતા કરતા આપણી સમક્ષ ગુરુત્વાકર્ષણનો નિયમ મૂક્યો કે પૃથ્વી દરેક પદાર્થને પોતાના તરફ ખેંચે છે, જેને ગુરુત્વાકર્ષણ બળ કહેવાય. તો આપણે સંભાવના માટે એમ કહી શકીએ કે ઊંચાઈ ઉપરથી છોડી દેવામાં આવતી વસ્તુ નીચે પડવાની સંભાવના ખાલી જગ્યા છે. તમે શું કહેશો? ચોક્કસ ઘટના થઈ માટે એની સંભાવના એક થાય. તો આવી રીતે આપણે આને ધીમે ધીમે સમજવાનો પ્રયત્ન કરીશું, બરાબર? હવે આપણે આટલા ગુણધર્મો જોયા પછી થોડું ગણિતનું બેઝિક વર્ક કરી નાખીએ કે અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ તમારે યાદ રાખવી પડશે, એ તમને સમતોલ પાસામાં કામમાં આવશે. તો તમારી અવિભાજ્ય સંખ્યા નાનામાં નાની 2, 3, 5, 7, 11 વગેરે. તમે વિભાજ્ય સંખ્યાઓ એક નથી વિભાજ્ય, નથી વિભાજ્ય 2, 3, 4, 6, 8, 9, 10, 12 વગેરે. વિશિષ્ટ સંખ્યા એક નથી વિભાજ્ય કે નથી અવિભાજ્ય. તમને એકી સંખ્યાની વાત કરે અથવા અયુગ્મ શબ્દ વાપરે, આ ગણિતમાં વપરાતો શબ્દ છે, 1, 3, 5, 7 વગેરે. તમને બેકીની વાત કરે યુગ્મ, 2, 4, 6 વગેરે, બરાબર? તો આ બેઝિક વસ્તુ યાદ રાખજો. દાખલા ગણતી વખતે ઉદ્ભવતા પરિણામો માટે આપણે આને યાદ રાખવું પડશે, આનો ઉપયોગ કરવો પડશે, બરાબર? તો થોડાક હવે પરિણામોમાં આપણે આગળ વધીએ.
કે આપણે કોઈન એટલે કે સિક્કો એક વખત ઉછાળીએ આમ ઉછાળીએ એટલે કા આપણને હેડ મળે ને કા ટેલ એટલે બે પરિણામો મળે. એચ અથવા ટી છાપ અથવા કાંટો બરાબર છે. આ જ સિક્કો બે સિક્કા એક સાથે આપણે ઉછાળીએ ચાર પરિણામ મળે. કેટલા? બરાબર. કયા કયા મળે? કા તો બે છાપ ભેગી થાય, કા તો એચ ટી થાય, TH આવે અથવા TT આવે. આ ત્રણ સિક્કા એક સાથે ઉછાળીએ તો આઠ પરિણામ મળે. ત્રણે વખતે H H H પણ આવી શકે, H H T પણ આવી શકે, H T H પણ આવી શકે, ટી એચ એચ પણ આવી શકે, એચ ટી ટી પણ આવી શકે, ટી એચ ટી પણ આવી શકે, ટી ટી એચ પણ આવી શકે અને ટી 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 પણ આવી શકે. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ તમારે યાદ રાખવાનું છે તો જ તમે સંભાવનાના ઓબ્જેક્ટિવ કે દાખલા ગણી શકશો કે એક વખત સિક્કો ઉછાળીએ તો કુલ બે પરિણામો મળે. બે સિક્કા લઈએ અથવા અને આમ ઉછાળીએ તો આઠ અરે સોરી ચાર પરિણામ કુલ મળે, કે જે આ બે કે ચાર અને અહીંયા આઠ છેદમાં આપણે કુલ પરિણામોમાં લખીશું. તો આને બરાબર ધ્યાન રાખજો, યાદ રાખજો. આ સિક્કાની વાત કરી. હવે આપણે સાપ સીડીની રમતનો પાસો બરાબર એના વિશે જરા વિચારીએ. પાસાને ગણિતમાં સમતોલ પાસો કહે છે કે જેની ચારે સરફેસ કે છ બાજુ બરાબર પ્લેન સીધી હોય. હવે એક પાસો ઉછાળતા કુલ શક્ય પરિણામો છ મળે. કયા કયા મળે? એક મળે, પાસા ઉપર બે પણ આવી શકે, ત્રણ પણ આવે, ચાર પણ આવે, પાંચ પણ આવે કે છ પણ આવે. એટલે કુલ પરિણામો છ બરાબર. હવે બે પાસા એક સાથે ઉછાળતા 36 પરિણામો મળે. તમે કહેશો સર આ 36 કઈ રીતે અને અમારે આ 36 નું લિસ્ટ કઈ રીતે બનાવવું, આ કંઈક ઉઘાતું હશે. હું તમને એનું બહુ સહેલાઈ ભર્યો રસ્તો બતાવી દઉં કે 36 પરિણામોને આપણે કઈ રીતે લિસ્ટિંગ કરશું.
માની લો કે આ એક પાસો છે, પાસા નંબર એક, અને આ છે બીજો પાસો. આ બે ને આપણે હાથે ઉડાડવાનું, તો અહીંયા એક બે ત્રણ ચાર પાંચ અને છ માંથી કોઈ પણ પરિણામ આવે તો અહીંયા પણ એક બે ત્રણ ચાર પાંચ અને છ માંથી કોઈ પણ પરિણામ મળે. માની લો કે મેં બે પાસાને રાખીને ઉડાડ્યા, મારે અહીંયા એક આવ્યો અહીંયા એક આવ્યો, તો એક અને એક આવવાની શક્યતા રહે. ફરી ઉછાળો તો એક અને અહીંથી બે આવે. માની લો કે એક અને ત્રણ આવે. હું એક પકડી જ રાખું છું પહેલા પાસાના, બરાબર. હવે માની લો કે બે ની વાત કરું, તો પેલા બીજા પાસા ઉપર એક આવે, બે બે, બે ત્રણ, બે ચાર, બે પાંચ, બે છ. અહીંયાથી ત્રણ આવે તો ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ, ત્રણ છ. પહેલા ઉપર ચોથો આવે, ચાર આવે તો બીજા ઉપર એક, બીજા ઉપર બે પણ આવી શકે, ત્રણ પણ આવી શકે, ચાર પણ આવી શકે, પાંચ પણ આવી શકે અને છ પણ આવે. અહીંયા માની લો કે પાંચ આવે છે, તો પાંચ એક, પાંચ બે, પાંચ ત્રણ, પાંચ ચાર, પાંચ પાંચ, પાંચ છ, છ એક, છ બે, છ ત્રણ, છ ચાર, છ પાંચ અને છ છ. ગણી કાઢો, 36 પરિણામ થઈ ગયા હશે. એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ છ, છાએ છાએ 36. આ બરાબર યાદ રાખજો. યાદ રાખવા માટે પાસાના પહેલા ઉપરના એકને પકડી અને આ બધાને મૂકી દો, બે ને પકડી આના બધા વાળા ફરતી લઈ લો, અહીંના ત્રણ ને પકડી બીજા પાસાના બધાને કરો, ઓટોમેટિક તમને 36 પરિણામો મળી જશે. હવે ગયા વખતે મેં છેલ્લે આની પહેલાના લેક્ચરમાં કીધું હતું ને, પત્તા રમવા ગમે છે, પત્તા રમો છો ખરા, પણ એમાં શું હોય છે અને એની લાક્ષણિકતાઓ કઈ છે એ બહુ ઓછા લોકોએ વિચાર્યું હશે, અથવા તો કોઈ વિચાર્યું પણ નહીં હોય. તો હવે આપણે પ્લેઇંગ કાર્ડ્સ, પત્તા વિશે વાત કરીએ અને એમાં કઈ કઈ જાતની વસ્તુઓ હોય છે એ જોઈએ. ફરી હું તમને કહી દઉં કે હું જે કંઈ તમને પરિણામો લખાવું છું કે લખું છું, તમને જે નોટ્સ મોકલી છે એમાં પણ આપ્યું છે, આ સંભાવનાના દાખલા ગણવા માટે ખૂબ જરૂરી છે. જો પરિણામો મોઢે નહીં હોય, કુલ કેટલા પરિણામ મળે, ઉદ્ભવતા પરિણામો કેટલા થઈ શકે, એ જો તમે બરાબર આ નોંધમાંથી તૈયારી નહીં કરી હોય તો દાખલો આવડવાનો નથી, એ નક્કી છે. પણ આ ઘણું બધું સહેલું છે ગમે એવું છે મારી દ્રષ્ટિએ, તો માટે ધ્યાનપૂર્વક આ તૈયાર કરજો. હવે તમને ગમતી આઈટમ પ્લેઇંગ કાર્ડ્સ, તમને એટલો ખ્યાલ હશે કે કુલ પત્તા કેટલા હોય, 52. એટલે કે પત્તાની વાત આવે ત્યારે આપણે કુલ પત્તા તરીકે 52 પરિણામો લેવાના.
એમાંથી ચિત્રવાળા એટલે કે ગલ્લો રાણી અને બાદશાહ ગલ્લા ચાર હોય કાળીનો ફલ્લૈનો ચરકટનો અને લાલનો એવી ચાર રાણી હોય ને ચાર બાદશાહ ચાર તેરી બાર તો ચિત્રવાળા પત્તાની સંખ્યા બાર થઈ તો પછી ચિત્ર વગરના પત્તા કેટલા થયા બાવન ઓછા બાર બરાબર ચાલીસ હવે તમે જુઓ કે કાળા રંગના એટલે કે કાળીનો એકો તો એ કાળા રંગનો છે ફલ્લૈનો એકો એ પણ કાળો એટલે કે કાળા રંગના પત્તા દરેક બે કુલ કેટલા હોય દસો ગલ્લો રાણીને બાદશાહ તેર અને તેર દુ છવ્વીસ હોય લાલ રંગની વાત કરીએ એ પણ છવ્વીસ હોય એક લાલ હાર્ટ જેવું અને ચરકટ એ બંને લાલ કલર હોય તો તમને પરીક્ષામાં રંગ શબ્દ આપ્યો હોય તો આ લેવું પડે પણ તમને એમ કીધું હોય કે ચરકટનો એકો તો તે એક જ હોય પણ ચરકટ રંગ લાલ રંગના એકા લાલ તો એ બે થાય આ ડિફરન્સ બરાબર મગજમાં રાખજો કે જેથી તમને કઈ પ્રોબ્લેમ નડે નહીં હવે આ પત્તા વિશેની વાત થઈ અને આ પત્તા ઉપરથી જે કંઈ આંકડા છે એના આધારે આપણે સંભાવનાના દાખલા ગણવાના આવશે હવે આપણે ફરી પાછા સમતોલ પાસો અને સમતોલ પાસાને બે વાર ઉછાળીએ કે એક વાર ઉછાળીએ એના વિશે વિચાર કરીએ અને એના ઉપરથી થોડાક તારણો મેળવીએ કે સમતોલ પાસો હું એક વાર ઉછાળું મને કુલ છ પરિણામ મળે બરાબર કે નહીં તો તમે જુઓ કે મને અહીંયા એકી સંખ્યાવાળા પરિણામ કેટલા મળે અથવા તો અયુગ્મ સંખ્યા હોય એવા એકી એટલે એક ત્રણ અને પાંચ ત્રણ પરિણામ મળે મને બેકી વાળા કેટલા મળે યુગ્મ વાળા બે ચાર છ ત્રણ પરિણામ મળે મને વિભાજ્ય સંખ્યા આવે એવા કેટલા પરિણામ મળે તો વિભાજ્ય સંખ્યા ચાર છ એટલે બે મને અવિભાજ્ય વાળા કેટલા મળે તો જુઓ મેં આગળ તમને કરાવ્યું કેટલું કામમાં આવે અવિભાજ્ય સંખ્યા બે ત્રણ અને પાંચ ત્રણ પરિણામ તમને પૂછે કે વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય પણ નથી એટલે કે વિશિષ્ટ સંખ્યા મળે પાસા ઉપર એવી શક્યતા માત્ર એક જ તો આ બરાબર ધ્યાનમાં રાખજો તમે અને મોઢે રાખજો હવે માની લો કે હું સિક્કો અરે પાસો બે વાર ઉછાળું તો હવે તો તમને ખબર છે કે કુલ પરિણામો કેટલા મળશે 36 અહીંયા આપણે એક બે વસ્તુ ધ્યાન રાખવાની કે એક જોડકું ઓછામાં ઓછું એક એક આવ્યું અને બીજું જોડકું છ છ આવ્યું બધી જ કિંમતો આની વચ્ચે જ છે હવે તમને એમ કે અંકોનો સરવાળો ઓછામાં ઓછો કેટલો શક્ય બને
તો આનાથી નાની સંખ્યા થાય નહીં, એટલે એક વત્તા એક એટલે બે, અને વધુમાં વધુ કેટલો સરવાળો થાય? છ ને છ બાર. તો જ્યારે બે સમતોલ પાસાને એક સાથે ઉછાળીએ ત્યારે કુલ પરિણામ 36 મળે, પણ આપણે જે જોડ બનાવી એને બંને અંકોનો સરવાળો કરીએ તો નાનામાં નાની જોડ એક એક થાય, એટલે કે એક વત્તા એક એટલે ઓછામાં ઓછો સરવાળો બે થાય, મોટામાં મોટી જોડ છ છ ની બને તો વધુમાં વધુ સરવાળો 12 થાય. એટલે કે બે સમતોલ પાસાને એક સાથે ઉછાળતા તમારા અંકોનો સરવાળો 2 થી 12 ની વચ્ચે જ હોઈ શકે. હવે તમે મને કહી શકશો કે બે સમતોલ પાસાને હું એક સાથે ઉછાળું તો મને અંકોનો સરવાળો 1 મળે? ક્યારેય ક્યારેય ન મળે, કારણ કે ઓછામાં ઓછો સરવાળો તો 2 આવે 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 ને આવે જ. પાસો ગમે એ રીતે ફેંકો, બંનેમાં એક એક આવે તો એ 2 થી ઓછો સરવાળો થાય. તો તમને એક્ઝામમાં પૂછ્યું હોય કે બે સમતોલ પાસાને એક સાથે ઉછાળતા પાસા પરના અંકોનો સરવાળો 1 આવવાની સંભાવના ખાલી જગ્યા છે, તો કોઈ સંજોગે 1 ના આવે, અચોક્કસ ઘટના થઈ, માટે એની સંભાવના 0. એ જ રીતે પાસા પર સરવાળો 13 આવે એ પણ શક્ય નથી, અચોક્કસ ઘટના થઈ, એની સંભાવના પણ 0 આવે. આ બરાબર ધ્યાનમાં રાખજો, આવા ઓબ્જેક્ટિવ એક્ઝામમાં પૂછાતા હોય છે. બરાબર છે. હવે આપણે થોડાક આગળ વધીએ. માની લો કે ગણિતની 100 માર્કની એક્ઝામ લેવાય, 100 ગુણની, બરાબર. કોઈ વિદ્યાર્થીના 101 ગુણ આવવાની સંભાવના બની શકે? 100 માર્કનું પેપર હોય અને 101 આવે ના આવે, માટે અચોક્કસ ઘટના થઈ, માટે સંભાવના 0. હવે તમને એમ પૂછે સો ગુણના પ્રશ્નપત્રમાં ગુણ મેળવવાની સંભાવના કોઈ વિદ્યાર્થી માટે, તો એને 51 આવે એટલે એક જ ઉદ્ભવતું પરિણામ થયું, કુલ પરિણામો તો 100 ગુણનું છે, એટલે આપણે 1/100 જવાબ લખી અને પરીક્ષા ખંડની બહાર નીકળી અને કોલર ટાઈટ કરીએ કે આ તો સાવ સહેલું છે. પણ તમે એક વિચારો કે તમે 100 જે લીધા પણ કોઈને 0 માર્કે આવી શકે કે ના આવી શકે, તો 100 અને 1 થી 100 એટલે કુલ પરિણામ 101 થઈ ગયા, માટે આનો જવાબ 1/101 આવે. તો આવી રીતે સંભાવનામાં બહુ જ વ્યવસ્થિત રીતે વિચારી અને આપણે જવાબ લખીશું. હવે આપણે અઠવાડિયાના વાર, મહિનાના દિવસો એના ઉપર થોડી વાત કરીએ અને એના ઉપરથી બહુ જ અગત્યના પરિણામો તારવવાનો
આપણે પ્રયત્ન કરશું. જો સ્કૂલમાં આપણે સામસામે હોત, વાસ્તવિક હોત, તો હું તમને પ્રવૃત્તિ રૂપે કરાવત, ગ્રુપ પાડી અને દરેકને કહેત કે તમે આવું કામ કરો અને એક સાથે આપણે બધા પરિણામો તારવી લેવાત. પણ અત્યારે શક્ય નથી, એટલે વન બાય વન હું જ કરું છું અને તમે બરાબર સમજજો. હવે માની લો કે હું જાન્યુઆરીમાં થયો છું, બરાબર. અને બરાબર જોજો, હવે હું રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ, બધા વાર આવી ગયા, 1 2 3 4 5 6 અને 7. હવે માની લો કે જાન્યુઆરી મહિનો સોમવારથી શરૂ થાય, ક્યાંથી? 1 તારીખ સોમવારે, બરાબર કે નહીં? અને હવે હું આ બધા વારમાં તારીખો મૂકવા માંડું છું. બરાબર, તો જાન્યુઆરીના દિવસો કેટલા? 31. તમને કયા મહિનામાં કેટલા દિવસો એ યાદ હશે જ. જાન્યુઆરી 31, માર્ચ 31, મે 31, જુલાઈ 31, ઓગસ્ટ 31, ઓક્ટોબર 31 અને ડિસેમ્બર 31. એપ્રિલ 300 મહિનો, જૂન 300 મહિનો, સપ્ટેમ્બર 300 મહિનો અને નવેમ્બર 300 મહિનો, ફેબ્રુઆરી 28 કે 29. જો 29 હોય તો એને લીપ વર્ષ કહેવાય, 28 હોય તો એને નોન લીપ વર્ષ કહેવાય. અત્યારે તો હું પહેલું ઉદાહરણ તમને 31 મહિનાનું આપું છું. સોમવારે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 12, 14, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 અને 31. એગ્રી કે નહીં? તમે કહેશો આમાં નવું શું કર્યું, પણ અહીંયા બહુ જ અગત્યની વસ્તુ સંકળાયેલી છે કે તમે જુઓ રવિવાર કેટલા આવ્યા, 1 2 3 ને 4. એટલે કે જાન્યુઆરી મહિનામાં જ્યારે હું 1 તારીખ સોમવારે લઉં છું ત્યારે રવિવાર 4 વખત આવ્યા, સોમવાર 2 3 4 ને 5 વખત આવ્યા, આ પણ 5 વખત, આ પણ 5 વખત, 4 4 ને 4. તો જ્યારે 31 મહિનો આવે છે ત્યારે દરેક વાર ઓછામાં ઓછા 4 વખત તો આવે જ, 4 5 એટલે ઓછામાં ઓછા 4 તો થયા જ, 5 ઓછામાં ઓછા 4 તો થયા જ, બરાબર કે નહીં? એટલે કે દરેક વાર ઓછામાં ઓછા 4 વખત આવે. અને 1 2 અને 3 વાર કેટલી વાર આવ્યા? કોઈ પણ 3 વાર 5 વખત આવે. તો જુઓ દરેક વાર 4 વાર આવે તો 1 અઠવાડિયાના 7 દિવસ, 7 4 28, અને 3 વાર 5મી વખત આવે, 28 ને 3 31. તો
તમે 31મા મહિના માટેનું આવું કોઈ પણ કોષ્ટક સોમને બદલે મંગળે પહેલી લો, રવિએ પહેલી લો, શુક્રએ પહેલી લો, તમને હા અહીંયા મંગળ સોમ મંગળને બુધ ત્રણ વાર આવ્યા છે, ક્યાંક બુધ ગુરુ શુક્ર આવશે, પણ ત્રણ જ વખત કોઈ પણ વાર પાંચમી વખત આવશે, એનાથી વધારે વાર આવે નહીં. તમારે અસંતોષ ખાતર હું હજી એક આની જ એક પ્રવૃત્તિ કરું છું કે જેથી તમને વિશ્વાસ બેસી જાય કે આ નીચે લખ્યું છે એ જ સત્ય છે. તારીખ ગમે ત્યાંથી શરૂ કરો, 31મા મહિનામાં આ જ પરિસ્થિતિ રહે, બીજી કોઈ પરિસ્થિતિ રહે નહીં. બરાબર? હવે હું અહીંથી પહેલી તારીખ શરૂ કરું, અહીંયા બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ અને અહીંયા 31. બરાબર કે નહીં? તમે જુઓ આવું કરવાથી પણ એક બે ત્રણ ચાર જ વાર, એક બે ત્રણ ચાર જ વાર, એક બે ત્રણ ચાર વાર, ચાર વાર, ચાર વાર, એક બે ત્રણ ચાર પાંચ, એક બે ત્રણ ચાર પાંચ, બરાબર કે નહીં? અને અહીંયા પાંચ, એટલે કે આ રવિવાર પાંચ વાર આવ્યો, શુક્રવાર પાંચ વાર, શનિવાર ત્રણ વાર આવ્યા, પાંચ વાર, બાકીના દરેક વાર ચાર ચાર વાર આવ્યા. તમે આવી જ રીતે આ જાન્યુઆરી માટે પણ લાગુ પડે, માર્ચ માટે પણ આ જ લાગુ પડે, મે માટે આવું જ લાગુ પડે, જુલાઈ ઓગસ્ટ એના માટે પણ લાગુ પડે, ઓક્ટોબર માટે પણ આ જ લાગુ પડે અને ડિસેમ્બર માટે લાગુ પડે. બરાબર? તમે હોમવર્કમાં મંગળવારથી પહેલી તારીખ આપજો અને મેળવી લેજો, પછી તમે બુધવારમાં પહેલી તારીખ લઈ જજો અને મેળવજો, અને તમે જોશો કે આ પરિણામમાં કોઈ પણ ફેરફાર થતો નથી. વારના નામ બદલાય પણ કોઈ પણ ત્રણ વાર પાંચ વાર આવે, બાકીના દરેક વાર ઓછામાં ઓછા ચાર વખત તો આવે આવે ને આવે. આ બહુ જ મજા આવે એવું છે. આ બંને એક્ટિવિટી આવી રીતે કરજો, મને મોકલજો, નીચે આ જ પ્રમાણે લખજો. બરાબર? આજે આપણે અહીંયા અટકીએ. સંભાવનામાં, થિયરીમાં આપણે ઘણા આગળ વધી રહ્યા છીએ. નેક્સ્ટ ટાઈમ હજી આના જ વિશે વિચારશું. 30 દિવસ માટે શું, 28 દિવસ માટે શું અને 29 દિવસ માટે શું, અને આપણે થિયરી પૂર્ણતા તરફ લઈ જઈશું. થેન્ક યુ વેરી મચ.